ચોમાસાની સિઝનમાં વરસતા વરસાદમાં મકાઈ અને ભજીયાનું બેસ્ટ કોમ્બિનેશન એટલે આજની આ રેસીપી. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન આવે એટલે ગલીએ ગલીએ ભૂટ્ટા એટલે કે મકાઈના ડોડા જોવા મળે છે અને એમાં પણ આપણે ગુજરાતીઓ ભજીયા ખાવાના ભારે શોખીન. સો ફ્રેન્ડ્સ, આજે હું આપની સાથે શેર કરીશ ખૂબ જ ઇઝીલી બનાવી શકાય એવા કોર્ન પકોડા એટલે કે મકાઈના પકોડાની રેસીપીને. અને મારું માનો તો આ સિઝનમાં આ પકોડાની રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી ચેનલના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો આ વિડીયો પસંદ પડે then don't forget to give us thumbs up and share this video with your friends, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है. કોર્ન પકોડા બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે 1.5 કપ બાફેલા સ્વીટ કોર્ન લઈ લેશું. અને અહીંયા તમે સ્વીટ કોર્નને બાફીને લેવાને બદલે એઝ ઇટ ઇઝ પણ લઈ શકો છો, પણ એ રીતે લેવાથી આપણે જ્યારે પકોડા ફ્રાય કરીએ છીએ ત્યારે સ્વીટ કોર્નને કૂક થવામાં થોડો ટાઈમ વધારે લાગે છે. ત્યારબાદ આપણે તેમાં 1 નંગ મીડિયમ સાઇઝના કાંદાને બારીક સમારીને એડ કરી દઈશું. ત્યારબાદ 2 ટેબલસ્પૂન બારીક સમારેલા કેપ્સિકમ એડ કરી દઈશું. 1 નંગ બારીક સમારેલા લીલા મરચાંને એડ કરી દઈશું. 1 ટેબલસ્પૂન આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અને જો તમે લસણ ના ખાતા હોય તો તમે ખાલી આદુની પેસ્ટનો પણ યુઝ કરી શકો છો. અને ત્યારબાદ તેમાં અરાઉન્ડ 2 ટેબલસ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. અને અહીંયા તમે બારીક સમારેલી કોથમીરને બદલે બારીક સમારેલા ફુદીનાના પાનને પણ એડ કરી શકો છો, અથવા તો બારીક સમારેલી પાલક પણ એડ કરી શકો છો, કેમ કે સ્પિનચ એન્ડ કોર્નનું કોમ્બિનેશન પણ ખૂબ જ સરસ લાગે છે. અને ત્યારબાદ આ બધું આપણે પહેલાં સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આપણે બીજા બધા મસાલા એડ કરી દઈએ, જેમાં સૌથી પહેલાં આપણે 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જે તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો, પણ અહીંયા ધ્યાન રાખશું કે આપણે ઓલરેડી લીલું મરચું પણ એડ કરેલું છે. 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન ચાટ મસાલો એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. અને પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં બાઇન્ડિંગ માટે 3 ટેબલસ્પૂન રાઈસ ફ્લોર એટલે કે ચોખાનો લોટ એડ કરી દઈશું. અને ચોખાના લોટને એડ કરવાથી પકોડા છે એકદમ જ સરસ ક્રિસ્પી બને છે. અને અહીંયા ચોખાના લોટને બદલે તમે કોર્નફ્લોરનો પણ યુઝ કરી શકો છો, અથવા તો પૌવાને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું, પણ ચણાનો લોટ છે એ આપણે આ પકોડા બેટરમાં બાઇન્ડિંગ આવે એટલો જ એડ કરવાનો છે. એટલે પહેલાં અહીંયા હું 1/2 કપ ચણાનો લોટ એડ કરીશ. અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હજુ પકોડા બેટર માટે જોઈએ એટલું બાઇન્ડિંગ નથી આવ્યું, તો ફરી તેમાં 2 ટેબલસ્પૂન ચણાનો લોટ એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. આપણે આ રીતે ચેક કરી લેશું. આપ જોઈ શકો છો કોર્નમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, મતલબ કે આપણું પકોડા માટેનું બેટર તૈયાર છે. તો હવે આ પકોડાને આપણે ફ્રાય કરી લઈએ, જેના માટે એક કડાઈમાં આપણે તેલ લઈ લઈશું અને તેને પ્રોપરલી ગરમ કરી લઈશું. અને ત્યારબાદ ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે આ કોર્ન પકોડાને ઉતારી લઈશું. આ રીતના બોલ સાઇઝના આપણે પકોડા ઉતારશું. અને ત્યારબાદ ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું. અને આ કોર્ન પકોડા એકદમ જ સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. પકોડા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે આપણે તેને તેલમાંથી નીકાળી દઈશું. અને આ રીતે તેમાંથી એક્સેસિવ ઓઇલ પણ કાઢી લઈશું. અને હવે આ રીતે આપણે બીજા બધા પકોડા પણ ફ્રાય કરી લઈએ. અને પકોડાને ઉતારતી વખતે ફરી આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું. અને ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ કરીને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું.
અને લાસ્ટમાં આપણે તેના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ક્રિસ્પી કોર્ન પકોડા કે જેને ટોમેટો કેચઅપ અને ઓનિયન સ્લાઇસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકि જિંદગી ખૂબસૂરત હૈ.